जय श्री कृष्ण बाळ मित्रों, नीलमाधव स्कूल में तमारुं स्वागत है। आज आपणे धोरण 4 विषय गणित एमां प्रकरण नंबर 6 भंगार वेचनार भणी रह्या छीए। बाळ मित्रों, आगळना विडियो में आपणे आई बुक में प्रश्न नंबर 8 सुधी भणी गया छीए। आज आपणे प्रश्न नंबर 9 नी शरूआत करवानी छे। तो बधा आई बुक काढशे अने एनो प्रकरण नंबर 6 अने एमां प्रश्न नंबर 9 गुणाकार करो। 328 गुणिया 4। चलो 4 एकान घड़ियों 8 सुधी बोलो। 4 एका 4, 4 दू 8, 4 तरी 12, चौकू चौकू 16, 4 पंचा 20, 4 छंग 24, 4 सत्ता 28, 4 अठा 32, 32 नो बगड़ो वधी 3, 4 दू 8, 8 ने 3 11, 11 नो एकड़ो वधी 1, 4 तरी 12, 12 ने 1 13। जवाब आव्यो 1312। ત્યાર પછી છે બીજો દાખલો। મેં તમને પહેલાં પણ કીધું હતું કે કોઈપણ સંખ્યાનો આપણે 0 સાથે ગુણાકાર કરીએ તો જવાબ શું આવે? 0 આવે। તો અહીંયા 0 મૂકવાનો। 2 ચોક 8, 2 દુ 4, જવાબ શું આવ્યો? 480। ત્યાર પછી ત્રીજા નંબરનો દાખલો છે। 8 એકાનો ઘડિયો 8 સુધી બોલવાનો છે। 88 64, 64નો ચોકડો વધી 6। कोईपण संख्यानो 0 साथे गुणाकार करिए तो 0 आवे, पण ऊपर वधी छे तो ए 6 नी 6 अहींया मूकी देवानी। 8 नवा, 8 नवा केटला थाय? तो 8 नवा थाय 72। तो अहींया लखवाना 72। जवाब आव्यो 7264। त्यार पछी छे चौथो दाखलो। 5 एकान घड़ियों 9 सुधी बोलवानो छे। चलो 5 एका 5, 5 दू 10, 5 तरी 15, 5 चौक 20, 5 5 25, 5 छंग 30, 5 सीता 35, 5 अठा 40, 5 9 45, 45 नो पांचड़ो वधी 4, 5 तरी 15, 15 ने 4 19 नो नवड़ो वधी 1, 5 अठा 40, 40 ने 1 41। जवाब आवशे 4195। चलो आवड़े ने तमने बाळ मित्रों गुणाकारना दाखला करता। ત્યાર પછી છે પાંચમો દાખલો। 3 એકાનો ઘડિયો તમારે બોલવાનો છે। 3 સિત્તા 21 નો એકડો વધી 2। મેં તમને પહેલાં પણ કીધું હતું કે કોઈ પણ સંખ્યાનો 0 સાથે ગુણાકાર કરીએ તો જવાબ 0 આવે, પણ ઉપર વધી હોય તે મૂકવાની। 2 ની 2, 3 દુ 6, જવાબ આવ્યો 621। ત્યાર પછી છઠ્ઠો દાખલો છે। 8 છંગ 48 નો આંકડો વધી 4, 88 64, 64 ને 4 68 નો આંકડો વધી 6, 8 पंचा 40, 40 ने 6 46। जवाब आव्यो 4688। ત્યાર પછી સાતમો દાખલો આપ્યો છે। 77 49 નો નવડો વધી 4, 7 તરી 21, 21 ને 4 25, 25 નો પાંચડો વધી 2, 7 पंचा 35, 35 ने 2 37। जवाब आव्यो 3759। ત્યાર પછી આઠમો દાખલો તમને ગણીને આપ્યો છે। તેમાં જુઓ બાળ મિત્રો, આગળના દાખલા આપણે ગણ્યા તેમાં નીચે એક જ રકમ હતી, એકમ જ હતી। આમાં એકમ દશક 2 છે, 2 સંખ્યા આપેલી છે। તો તેનો દાખલો કેવી રીતે થાય તે તમે સમજો। પહેલાં તો એકમની શૂન મૂકી દેવાની, બંનેનો 2 સંખ્યા આપી હોય ત્યારે। પછી છેલ્લી સંખ્યાને દાબી દેવાની। અત્યારે આપણી પાસે એક જ સંખ્યા છે 3। 3નો ઘડિયો 9 સુધી બોલવાનો। તો 3 9 27, 27 નો સાતડો અહીંયા આવ્યો, વધી 2 અહીંયા આવી। પછી પાછું 4 અઠા 32, 32 ને 2 કેટલા થાય? 32 અને 3 અઠા 3 એકા 3, 3 દુ 6, 3 એકા 3, 3 દુ 6, 3 તરી 9, 3 ચોક 12, 3 પંચા 15, 3 છંગ 18, 18 ને 2 કેટલા થાય? તો તે તમારે અહીંયા લખવાના। તો એ રીતે તમારે આ દાખલો ગણવાનો છે, ગણતરી દ્વારા નિરાતે શાંતિથી। બરોબર છે? આવડશે ને? ચલો આપણે અહીંયા નીચે દાખલા ગણીએ છીએ। અહીંયા ધ્યાન આપો। 2 સંખ્યા હોય એટલે એકમની શૂન મૂકવાની, છેલ્લી સંખ્યા દાબી દેવાની અને 2નો વારો પહેલાં લેવાનો। 2 पंचा 10 નો 0 વધી 1, 2 તરી 6 ને 1 7, 2 સિત્તા 14 વત્તા 6 पंचा 30, 30 નો 0 વધી 3, 6 તરી 18, 18 ને 2 21 નો એકડો વધી 2, 6 સિત્તા 42 ને 2 44, 1 નો 0 નો 0, 1 નો 1, 7 ને 4 11 નો એકડો વધી 1, 4 ને 4 8 ને 1 9 અને 1। જવાબ આવ્યો 1000। જવાબ આવ્યો છે
19,110. ત્યાર પછી છે 10મો દાખલો. બે સંખ્યા આપી છે, એકમની શૂન મૂકી દો, આ સંખ્યા દાબી દો, છેલ્લી એકનો વારો પહેલાં લો, પછીની 8નો વારો લેવાનો. 1 અઠ્ઠા 8, 1 પંચા 5, 1 સીટા 7 વત્તા 8 64નો ચોગડો વધી 6, 8 પંચા 40 ને 6 46 વધી 4, 8 સીટા 56, 56 ને 4 60. ચલો હવે સરવાળો કરો. 4 ના 4, 8 ને 6, 8 ને 8 16 થાય, તો અહીંયા 8 ને 6 આપ્યા છે, તો 8 ને 6 14 થશે. 14નો ચોગડો વધી 1, 5 ને 1 6, 7 ને 6 13. જવાબ આવ્યો 13,644. ત્યાર પછી છે 11મો દાખલો. ચલો એકમની શૂન મૂકી દીધી. એકમની શૂન તો પહેલાં મૂકી જ દેવાની, પછી 7નો વારો 3નો વારો. ચલો પહેલાં 7નો વારો લો. 7 1 7 2 14 7 21 7 4 28 7 35 7 6 42 7 અઠ્ઠા 56, 56નો છગડો વધી 5, 7 તરી 21, 21 ને 5 26નો છગડો વધી 2, 26નો છગડો વધી 2, 7 1 7, 7 ને 2 9, વત્તાની નિશાની. હવે 3નો વારો લેવાનો. 3 અઠ્ઠા 24, 24નો છગડો વધી 2, 3 તરી 9, 9 ને 2 12, 9 ને 2 11, 11નો એકડો વધી 1, 3 8 તરી 24નો ચોગડો વધી 2, 3 તરી 9, 9 ને 2 11નો એકડો વધી 1, 3 1 3, 3 ને 1 4. ચલો 4 ના 4, 6 ને 1 7, 6 ને 4 10નો 0 વધી 1, 9 ને 1 10, 10,074 જવાબ આવ્યો. ત્યાર પછી 12મો દાખલો છે. એકમની શૂન 8 છંગ 48નો આઠલો વધી 4, 8 તરી 24, 24 ને 4 28 વધી 2, 8 છંગ 48, 48 ને 2 50 વત્તા 9 છંગ 54નો ચોગડો વધી 5, 9 તરી 27, 27 ને 5 32નો બગડો વધી 3, 9 છંગ 9 એકા 9, 9 દુ 18, 9 તરી 27, 9 ચોક 36, 9 પંચા 45, 9 છંગ 54, 9 છંગ 54, 54 ને 3 57, 4 ના 4, 8 ને 2 10નો 0 વધી 1, 8 ને 7 ને 1 8 ને 8, 8 ને 8 16નો છગડો વધી 1, 1 ને 5 6 અને 5 ના 5 56,604. ચલો આવડે બાળ મિત્રો તમને 2 રકમવાળા દાખલા. ત્યાર પછી 10મું છે. આપણા દેશનું ચલણી નાણું ખાલી જગ્યા છે, તો જવાબ આવશે એ રૂપિયા. ત્યાર પછી છે 11મું. રૂપિયાની નિશાની કઈ છે, તો સી આવશે. 1 રૂપિયો બરાબર ખાલી જગ્યા પૈસા થાય, તો 1 રૂપિયો બરાબર 100 પૈસા થાય. જવાબ આવશે ડી. ત્યાર પછી છે 50 પૈસાના કેટલા સિક્કા ભેગા થઈને 5 રૂપિયા બને, તો 50 રૂપિયાના કેટલા સિક્કા ભેગા થઈને, તો 10. 50 પૈસાના 10 સિક્કા ભેગા થાય ત્યારે 5 રૂપિયા બને, તો જવાબ આવશે એ. ત્યાર પછી 14મું છે. 100 રૂપિયાની એક નોટ, તો 10 રૂપિયાની ખાલી જગ્યા નોટ, તો 100 રૂપિયાની એક નોટ, તો 10 રૂપિયાની 10 નોટ આવશે. જવાબ આવશે એ. અહીંયા આપણે 14 સુધી ભણી ગયા છીએ. હવે પછીના વિડીયોમાં આપણે 15મા પ્રશ્નથી શરૂઆત કરીશું. જય શ્રી કૃષ્ણ બાળ મિત્રો.